અત્યારે ગુંદાની સિઝન આવી ગઈ છે। માર્કેટમાં ખૂબ જ તાજા ગુંદાઓ મળવાના ચાલુ થઈ ગયા છે। તો આજે હું જે રેસીપી લઈને આવી છું એ ગુંદાનું ઇન્સ્ટન્ટ અથાણું છે, જેમાં ના તો આપણે કોઈ ગુંદાને પલાળવાના છે કે ના તો કોઈ લાંબી પ્રોસેસ કરવાના છે। માત્ર 10 મિનિટમાં જ બની જતું ઇન્સ્ટન્ટ ગુંદાનું અથાણું આજે આપણે બનાવવાના છીએ। તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ। તો એના માટે મેં પહેલાં ગેસ ઉપર થોડું તેલ ગરમ કરવા મૂક્યું છે। તેલ ગરમ થાય એમાંથી ધુમાડા નીકળવા માંડે એટલે આપણે ગેસ બંધ કરી અને આપણે તેલને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાનું છે। હવે તેલ જ્યાં સુધી ઠંડુ થાય ત્યાં સુધી આપણે આપણા ગુંદાને જોઈ લઈએ। તો મેં અહીંયા ગુંદા જે છે એને આવી રીતે અલગ કરી લીધેલા છે। ફ્રેન્ડ્સ, આ બનાવવું ખૂબ જ ઇઝી છે અને માત્ર 10 મિનિટમાં અથાણું બનીને તૈયાર થઈ જશે। તો હવે આ ગુંદો જે છે એને આમ સાઈડમાં રાખી ઉપર તમે સેજ દસ્તો મારશો એટલે ગુંદું ભાંગી જશે। અને હવે આપણે એમાંથી એનો ઠળિયો જે છે એ કાઢી લેવાનો છે। તો હવે જે રીતે આપણે બધા જ ગુંદામાંથી ઠળિયા કાઢી લઈશું। તમે જોઈ શકો છો આપણે બધા ગુંદામાંથી ઠળિયા કાઢી લીધા છે। તો હવે આપણા ગુંદાને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને હવે આપણે એનો મસાલો કરીએ। તો એના માટે મેં અહીંયા એક બાઉલ લીધું છે। એમાં મેં રાઈના કુરિયા લીધેલા છે, 2 ચમચી જેટલા રાઈના કુરિયા છે, 1 ચમચીથી થોડા વધારે એટલા મેથીના કુરિયા છે અને 1 ચમચી જેટલી વરિયાળી છે ને મેં ખાંડણીમાં ખાંડી અને અધકચરી વાટી લીધેલી છે। અને 8 થી 10 મરી અને એમાં એક અડધા ઇંચ જેટલો તજનો ટુકડો એને પણ મેં ખાંડી અને ભૂકો કરેલો છે। અને આપણે 1 મોટી ચમચી નિમક નાખીશું અને 1 ચમચી મેં અહીંયા આપણે રૂટીનમાં જે લાલ મરચું પાવડર ખાઈએ છીએ એ અને 1 મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે અને એને આપણે બરાબર મિક્સ કરી લઈશું। જો તમારે આ મસાલો ન બનાવવો હોય તો જે માર્કેટમાં અચારનો મસાલો મળે છે એ પણ તમે આમાં યુઝ કરી શકો છો। તો આપણો જે મસાલો છે એ બરાબર મિક્સ થઈ ગયો છે। તો હવે વચ્ચે મેં 1 નાની ચમચી હિંગ નાખી છે અને આપણે જે તેલ ગરમ કર્યું છે એ થોડું હેતું છે। તો હવે આપણે એ તેલને આપણે એના ઉપર એડ કરી દઈશું અને હવે આપણે આ મસાલો જે છે એને બરાબર મિક્સ કરી લેવાનો છે। તો ફ્રેન્ડ્સ, આ ખૂબ જ ટેસ્ટી અને ઇન્સ્ટન્ટ બની જતું અથાણું એક વખત ટ્રાય જરૂરથી કરજો। અને જો તમને આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો। તો હવે આ જે મસાલો આપણો બનીને તૈયાર થઈ ગયો છે એ આપણે આપણા ગુંદામાં એડ કરી દઈશું અને એને બરાબર આપણે મિક્સ કરી દઈશું। આ મસાલો આપણે થોડી વાર માટે રહેવા દેવાનો છે। અત્યારે આપણે બનાવી અને રાતે રહેવા દઈશું તો સવાર સુધીમાં આ મસાલો ગુંદામાં એકદમ સરસ રીતે ભળી જશે અને ગુંદામાં જે ચીકાશ છે એ પણ એની મેળે નીકળી જશે। ગુંદામાં કોઈ જાતની ચીકાશ નહીં રહે। તો તમે જોઈ શકો છો આપણો જે મસાલો ગુંદામાં એકદમ વ્યવસ્થિત રીતે કોટ થઈ ગયો છે। તો હવે એને આપણે ઢાંકી અને આખી રાત માટે રહેવા દઈશું। તો સવારે તમને બતાવું તો જોઈ શકો છો આપણે 9 થી 10 કલાક મેં એમના ગુંદાને રહેવા દીધા હતા। તો મસાલો એકદમ સરસ રીતે એમાં ભળી ગયો છે અને તેલ પણ આપણું ઉપર આવી ગયું છે। તો હવે તમે જોઈ શકો છો ગુંદામાં બિલકુલ ચીકાશ પણ નથી રહી। તો હવે આપણે એને એક બરણીમાં ભરી લઈશું। આને તમે જો બહાર રાખો તો એ 4-5 દિવસ સારા રહે છે અને ફ્રીજમાં રાખો તો તમે 10 થી 12 દિવસ સુધી આરામથી એનો યુઝ કરી શકો છો। તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને જરૂરથી કહેજો। તો ચલો હવે નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, થેન્ક યુ।